Happy birthday. Hope you have a good day. We love you so much. Bye. Bye. We wish you a very, very happy birthday. યાલી મદદ બટુ યાલી મદદ બેટા મારું મોલા તને સુખી રાખે તને તંદુરસ્તી દે તારી જોડી સલામત હોય તારા બચલા આબાદ હોય હકીકતી સંબંધીએ બેફરમાનથી બચાવે કલયુગની હવાથી બચાવે બલાયું બીમારીઓ આફતથી તને બચાવે જાજી જિંદગી દે જાજુ સકૂન દે જાજી તમારી જોડી સલામત તારા બચલામાં ઠંડક ખુશીઓ તમારા ઉપર મોલા રહેમતું નાચું કરે તને તારી જિંદગીની મુબારકી અને જે તારો બર્થડે છે આવતા ઇન્શાઅલ્લાહ ટાઈમના અંદર તને મોલા બુઢો કરે તમને ખુશીઓને સકૂન દે શાંતિ દે તારી મુશ્કેલ આસાન કરે એના ઘરનો ગુલામ કરે મારો મોલા બેટા યા અલી તારી મદદ મારા મોલા તારો રખવારો થાય. Happy birthday, Mamu. Happy birthday to you. Happy birthday, Mamu. मोला तन सुखिया बांध रखे तारी उम्मीद पूरी करे मुश्किलों आसान करे बीमारी बल्ला आफत दूर करे मोला तू सदा खुश रहे सदा आबाद रहे इज्जत वाली जिंदगी गुजार लांबी जिंदगी तंदुरुस्ती वाली ये मारी दुआ छे सदा खुश रहो सदा आबाद घर में फलो फूलो आबाद रहो मारी दुआ छे तारी नानी बोली. मामू बहुत बहुत दुआएं आपके लिए. आप हमारे चहीते हो इसलिए अल्लाह आपको खुश रखे सदा आबाद रखे. आमीन. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Mamu. Happy birthday to you. Many, many happy returns of the day. Many happy returns of the day, Mamu. God bless you. હા બટુભાઈ ઘણી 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 મુબારકી તમને જન્મદિવસની તમારો બર્થડે છે આજે મને ખુશી થઈ ત્યાં હોત તો હું તમારો બર્થડે મનાવવા આવત મોલા ખુશ રાખે તમને ખૂબ આબાદ રાખે ખુશીઓ દે તમને મોલા હર આફત બલા બીમારી से બચાવે લાંબી જિંદગી દે તમારી જોડી સલામત રાખે ખુદા. હેપી બર્થડે ટુ યુ બટુભાઈ બહુ ખુશી થઈ મને હાજરી મામ સા કરીમ તમારા પર 75 વર્ષના થયા 75 વર્ષના 75 વર્ષના તમને થઈ ગયા. ઘણી મુબારકી તમને તમારી જોડી સલામત રાખે ને ખુશી દે તમને આબાદ કરે યાદ રાખજો. આમ પકડો તો હું કરી લઉં. હેપી બર્થડે ચાચા બહુ બહુ હેપી બર્થડે તમને ઘણી ઘણી મુબારકી ચાચા મોલા તમને બહુ ખુશીઓ આપે તમને બિરયાની જલ્દી પાર્સલ કરજો તમારા 75 વર્ષની બર્થડેના. ઓકે બહુ બહુ મુબારકી ચાચા બહુ બહુ મુબારકી. Birthday, Chacha. Happy 75 birthday, Chacha. जन्म दिवसनी आप बधाई जन्म दिवसनी आप बधाई आ शुभ दिवसनी आप बधाई स्वजनो तमारा आजे आपे शुभकामना स्वजनो तमारा आजे आपे शुभकामना सगा संबंधियों ने माड़े शुभकामना जन्म दिवसनी आप बधाई जन्म दिवसनी आप बधाई. शमशुभाई તમારા 75મા જન્મદિવસની અમે અમારા પૂરા મર્ચન્ટ ફેમિલી તરફથી તમને ઘણી ઘણી મુબારકી આપે છે અને મૌલા તમને તંદુરસ્ત સાથે લાંબી જિંદગી આપે એવી દુઆ કરીએ છીએ. આમીન. હેપી બર્થડે ચાચા. કેટલા વર્ષના થયા બતાજો જરૂર. મોલા તમને ખુશ રાખીને આબાદ કરે. થેન્ક યુ સો મચ ફોર કેરિંગ અસ. હેપી બર્થડે. Happy birthday, Chacha. प्यारी मदद. बार बार दिल ये आए बार बार दिल ये गाए तुम जियो हजारों साल ये मेरी आरज़ू. हैप्पी बर्थडे टू यू मामू. हैप्पी बर्थडे टू यू मामू. हैप्पी बर्थडे टू मामू. हैप्पी बर्थडे टू. हैप्पी बर्थडे मामू. एंजॉय योर डे.
ઘણી ઘણી બર્થડે ની તમને મુબારકી. બસ મોલા સુખી ને આબાદ રાખે, નેક ઉમેદો પૂરી કરે, ને મોટી જિંદગી આપે, હરી બધી બીમારી से બચાવે તમને. નવી રીતે અમારી સાથે તમે હસતા રહ્યો, ઓર અમે તફરી કરીએ, આપણે ગેધરિંગ કરીએ, સમજ્યા સમીર? चाचा बर्थडे मुबारक आपको, बहुत बहुत मुबारक हो आपको. अल्लाह आपकी तमाम मुश्किलात को आसान करे. યાલી મદદ મામો, બટુ મામો, તમને તમારા બર્થડેની ઘણી ઘણી મુબારકી. ને આ દિવસ તમારા વાસ્તે બહુ સારું રહે, આ વરસ તમારા વાસ્તે બહુ સારું રહે. તમે બધા એ વાસ્તે તમારી બ્લેસિંગ્સ વગેરે બધા બચ્ચાને, તમારી ફેમિલીને હંમેશા તમને સુખી સલામત મોલા આબાદ રાખે, ને તમારી બધી નેક ઉમેદો મોલા પૂરી કરે, ને હંમેશા આબાદ રહો, સુખી રહો. ઠીક છે, તમને તમારા દિવસની ઘણી ઘણી મુબારકી. યાલી મદદ. યાલી મદદ બટુ મામા, હેપી બર્થડે. તમને સાલિગ્રાની ઘણી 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 મુબારકી. मला તમને તંદુરસ્તી ભરું લાંબુ જીવન દે, ખુશીઓ દે, ફેમિલીના અંદર ખૂબ પ્યાર મોહબ્બત દે, ને તમને કોઈ દિવસ કોઈનો મોહતાજ ના કરે. અમે લોકો હંમેશા બહુ મિસ કરીએ છીએ તમને. અમે હંમેશા આવતા હતા તમારા પાસે પાકિસ્તાનના અંદર, ઈદ બરાત બા હતા, આપણે બધા એમાં ભેગા થતા હતા, તો કંઈ કંઈ પુરાનો ટાઈમ બહુ મિસ કરીએ છીએ. પણ શુક્ર છે કે મતલબ હવે આપણને છે કે આપણે તમે કરીબ છો, અમે લોકો આવી શકીએ છીએ, મળી શકીએ છીએ, ને અમને બહુ ખુશી છે, ને અમે તમારાથી બહુ પ્યાર કરીએ છીએ, ને બહુ જ સારી વિશ તમારા વાસ્તે છે કે मला તમને હંમેશા ખુશ રાખે. તમે ફેમિલી માટે, બચ્ચાઓ માટે, બધા માટે બહુ જ સેક્રિફાઇસીસ કર્યા છે, તો मला તમને બહુ જ ખુશીઓ દેશે. ને मला કરે સારો ટાઈમ આવે તો તમે જરૂર એટલાન્ટા આવો, અમારા ઘરે આવો, અમને બહુ જ ખુશી થશે. ને અમે તમારાથી બહુ પ્યાર કરીએ છીએ. યાલી મદદ ને ફૈબા, તમને બી ઘણી ઘણી મુબારકી. તમને હું બહુ મિસ કરું છું, યાદ કરું છું. मला તમને બી બહુ ખુશ રાખે, આબાદ રાખે, ને ઘણી ખુશીઓ ફેમિલીના અંદર નસીબ કરે. યાલી મદદ. યાલી મદદ, તમને સાલગીરાની ઘણી ઘણી મુબારકી, અને ઉમ્મીદ રાખું છું કે મોલા તમે તંદુરસ્તી રાખે અને ઘણી ઘણી ખુશીઓ દે બર્થડેની ઓલા ઉપર. અને એ જૂનો દિવસ બહુ યાદ આવે છે, જ્યારે આપણે લાસ્ટ શિકાગોમાં મળ્યા હતા, એના પહેલાં બી આપણે મળ્યા હતા ડેલસમાં, તો એ જૂનો ટાઈમ ઘણો યાદ આવે છે. અને ઉમ્મીદ કરીએ છીએ કે એવો ટાઈમ પાછો આવે અને આપણે પાછે મળી શકીએ. બસ મોલા તમને સુખી આબાદ રાખે અને તમને ઘણી ઘણી જિંદગીમાં ખુશીઓ નસીબ કરે, અને બીમારી અને તકલીફથી હંમેશા બચાવીને રાખે. ચલો આમીન. યાલી મદદ. आपकी सालगिरह पर दुआ है मेरी कि ऐसा मुबारक दिन बार बार आए. आपकी हंसती हुई जिंदगी की राहों में हजारों फूल लुटाती हुई बहार आए. हैप्पी बर्थडे मामू. अल्लाह ताला आपको हमेशा चलता फिरता खुश और आबाद रखे. आमीन. બટુ મામા, હેપી બર્થડે ટુ યુ. ઘણી ઘણી તમને મુબારકી. અમે લોકો દુઆ કરી છે કે મને તમને લાંબી જિંદગીને તંદુરસ્તી દે, અને આઈ હોપ કે તમારો આ બર્થડે બહુ જ સારો સેલિબ્રેટ થાય. અમે તમને લોકોને બધાને બહુ મિસ કરી રહ્યા છીએ. ઇન્શાલ્લાહ આપણે બધા ઇન પર્સન બી જરૂર મળશું. ને આઈ જસ્ટ વોન્ટેડ ટુ લેટ યુ નો કે તમારી બર્થડે પર હું આજ બધા સારા દિવસ યાદ કરી રહી છું, સ્પેશિયલી બચપનના દિવસ જે કે અમે લોકો તમારા સાથે સચવાની બિલ્ડિંગમાં ગુજાર્યા, અને બધી જગ્યા આપણે સલીમાબાદમાં અને બધી જગ્યા ભેગા રહ્યા. તો મને બધા દિવસ બહુ યાદ આવે છે, જે તમે અમારા લોકોને બહુ જ પ્યારથી બધાને અમને મોટા કર્યા. સ્પેશિયલી તમારા બન કબાબ ને તમારા પાકિસ્તાની સોંગ્સ જે તમે અમને લોકોને બધાને સાંભળવા દેતા હતા, તો એ બધા આજે હું બહુ યાદ કરી રહી છું. અગેન થેન્ક યુ ફોર એવરીથિંગ જે તમે અમારા વાસ્તે કર્યું છે. એના વાસ્તે બહુ જ તમને થેન્ક્સ કરું છું, અને વિશ કરું છું કે તમારી આ બર્થડે બહુ જ જબરદસ્ત હોય. ઠીક છે? યાલી મદદ. याली मदद. हैप्पी बर्थडे मामू. हम लोगों को सीमा ने बताया कि आपका बर्थडे है. हम लोगों को बहुत खुशी है कि हम लोग आपके बर्थडे में शामिल हैं, और हमारी दुआएं हैं कि आप हमेशा खुश रहो, इसी तरह हंसते मुस्कुराते रहो, और हम लोग के साथ इसी तरह जो है शेयर करते रहो अपनी बातें. और हमारी पूरी फैमिली की तरफ से आपको बहुत बहुत मुबारकबाद. हैप्पी बर्थडे मामू. हैप्पी बर्थडे बटू मामू. याली मदद, लव यू. मौला आपको लंबी जिंदगी देवे और हमेशा खुश रहो, हम आपकी जोड़ी सलामत रहे. याली मदद सुसवाई. हैप्पी बर्थडे टू यू. हैप्पी बर्थडे टू यू चाचा. હેપી બર્થડે ટુ યુ ચાચા. ચાચા, તમને મિસ કરી રહ્યા છીએ. તમને ઘણી ઘણી મુબારકી તમારા બર્થડેની.
ને હવે અમે ચાહીએ છીએ કે તમે અને ચાચી શિકાગો આવો બહુ જલ્દી. ઘણો ટાઈમ થઈ ગયો તમને આવેલો, વર્ષથી ઉપર થઈ ગયું. વાપસથી તમને ઘણી મુબારક અને ઘણી દુઆ છે અમારી. मुबारकी चाचा. Happy birthday, Dada. हैप्पी बर्थडे चाचा. हैप्पी बर्थडे चाचा. आप जियो हजारों साल, साल के दिन हो 50,000. हैप्पी 75 बर्थडे.